ધીરે
વળી વળી વિનંતી કરો અવર બીજા ઉપાયથી નથી આ વધુ દુઃખનું સરું જે કહેવાનું હતું તે કહ્યું હરિ કૃષ્ણ જોડી જુગાર દિન મંડોળી લડાડજો મુજ નિષ્કુળાનંદ નાનાથ હવે મારા બાલાને નહીં રે વિચારું સાધવ સાસે નિત્ય સંભાળું કર્યું મારે જ્ઞાનંદ સુખાનું હવે હું તમને કરી રાખીશ છાનું આવ્યું મારે હરિવાર વરવાનું ટાણું હે વરના મળે કરજે નાણું હે વર ભાગ્ય વિના નવ આવે હે ત્યાં વિના નવ આવે દોરીને નમન રે મને તેમ કરજો સ્વામી મારા હૃદયની ભીતર રહેજો હવે હું તો પૂર્ણ પદવીને પામી મળ્યા મને નિષ્કુળાનંદ સ્વામી હવે મારા બાલાના દર્શન સારો હરિજન આવે હજારે હજારો ઢોલિય બિરાજે સજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ અંતરયામી સભા બેઠા મુનિ ના વૃંદ જેમાં શોભે તારે વિજ્યો જેમાં ચંદ્ર પુર ખેલ રચી વાણી બેળ રમે સાધુ ને બ્રહ્મચારી તાળી પડે ઉપડતી અતિ સારી તુને ગાય ગૌતમ પ્રગટી મારી પગલડી કસોદરીઓ અતિ શોભે જોઈ જોઈ હરિજન નામ લોભે પરાર સર્વતિ સુખના રાશિ સજાનંદ નામ નવાસી ભક્તિ મારી જનવદનમની રામી મળ્યા મને નિષ્કુળાનંદ સ્વામી સજાનંદ સ્વામી મહારાજની શાંતિ દાતા માટે તમારું કરુણા નિધિ સજ્જનામ સાષ્ટાંગ નાથ નમની કરું પાલન કરો પ્રભુ સર્વયામ સાષ્ટાંગ નાથ તમે
અને સહી કરનારા તમોએ પોષ માસના કૃષ્ણ પક્ષની શક્તિલા નામની એકાદશી મને કહી, પરંતુ માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશી પ્રસન્નતાથી કહો. માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે, તેનો વિધિ કેવો છે અને તે દિવસે કયા દેવતાનું પૂજન કરવું તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ રાજાઓમાં મુખ્ય યુધિષ્ઠિર રાજા, હવે હું તમને માઘ મહા મહિનાના શુક્લ પક્ષની વિશે જે એકાદશી થાય છે તે એકાદશી કહું છું, તે તમે સાંભળો. માઘ માસના શુક્લ પક્ષને વિશે પ્રખ્યાત સર્વ પાપોને હરનારી, ઉત્તમ પવિત્ર પાપનો નાશ કરનારી, કામનાઓને પૂરનારી, મનુષ્યોને મોક્ષ દેનારી, બ્રહ્મ હત્યાને મટાડનારી અને પિશાચપણાને ટાળનારી જયા નામે પ્રખ્યાત એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી નક્કી લોકો પ્રેતપણાને પામતા નથી, અર્થાત મોક્ષને જ પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ પાપને હરનાર અને મોક્ષ દેનાર નથી. આ જ કારણથી એ યુધિષ્ઠિર રાજા, આ એકાદશી મનુષ્યોએ પ્રયત્નથી કરવી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં રહેલી કથા કહું છું, તે તમે સાંભળો. મેં આ એકાદશીનો મહિમા પદ્મ પુરાણની અંદર કહેલો છે. એક દાડો સ્વર્ગલોકની અંદર ઇન્દ્ર રાજ્ય કરતો. મનોહર લોકને વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા, અપ્સરાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે વસતા હતા. ત્યાં પારિજાતક નામના કલ્પવૃક્ષોથી શોભિત એવું નંદન નામે એક વન છે. એ નંદનવનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરાઓની સાથે રહે છે ને તેઓને રમાડે છે. એક દિવસે એ યુધિષ્ઠિર રાજા પોતાની ઈચ્છાથી રમતા એવા દેવોના રાજા ઇન્દ્ર આનંદ સાથે 50 કરોડ નાયિકાઓને નચાવતા હતા. તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા. તે ગંધર્વોની અંદર પુષ્પદત્તક અને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા. તેમ ચિત્રસેન ગંધર્વની પુત્રી તથા ચિત્રસેન ગંધર્વની માલિની નામે પ્રસિદ્ધ સ્ત્રી પણ હતી. એક ચિત્રસેન ગંધર્વને માલિની નામની સ્ત્રીથી પુષ્પવાન નામે પ્રસિદ્ધ ગંધર્વ પેદા થયો. એ પુષ્પવાનને માલ્યવાન નામે પ્રસિદ્ધ પુત્ર પેદા થયો. એ માલ્યવાનને વિશે પુષ્પવતી નામની ગાંધર્વી અતિશય મોહ પામી ગઈ અને કામદેવના તીક્ષ્ણ બાણોથી અંગો અંગમાં વિંધાઈ ગઈ. તે પુષ્પવતી નામની ગાંધર્વીએ લાવણ્યતા અને રૂપની સંપત્તિથી તથા ભાવવાળા કટાક્ષથી માલ્યવાનને વશ કરી લીધો. હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા, હવે હું પુષ્પવતી ગાંધર્વીના રૂપનું વર્ણન કરું છું, કે તમે સાંભળો. તે ગાંધર્વીના બે હાથો જાણે કામદેવે કંઠના પાશરૂપ કરેલા હોય તેવા હતા. તેનું મુખ ચંદ્રમાના જેવું હતું. નેત્રો કાન સુધી લાંબા હતા. હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિર રાજા, તેના કાન કુંડળોથી શોભતા હતા. ગળાની અંદર પહેરવાના પદક આદિ ઉત્તમ આભૂષણોથી કંઠ શોભતો હતો. તેનું પેટ અતિશય પાતળું હતું. મધ્ય ભાગ એટલે કમર મુઠ્ઠીમાં આવી જાય એવી પાતળી હતી. તેનો કટી પશ્ચાત ભાગ પહોળો હતો અને પગ રાતા કમળની સરખી કાંતિવાળા હતા. આવી રીતે શોભાયમાન એવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો. માલ્યવાન ગંધર્વ અને પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવા સારું આવ્યા હતા.
ત્યાં અપ્સરાઓના સમૂહની સાથે ગાતા, તથાપિ તે બંને અસ્થિર ચિત્તને લીધે શુદ્ધ સ્વરથી ગાયન કરી શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રથી જોવાને લીધે કામના બાણોથી વિંધાઈ ગયા. એવામાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રએ તે બંનેનું મન મળેલું જોઈ, ગાવાના વખતનો અને ક્રિયાનો લોપ થયેલો જોઈ, તેમજ ગાવાની અંદર ભંગ થવાથી પોતાનું અપમાન ગણી ક્રોધાતુર થઈ અને બંનેને આ પ્રમાણે શ્રાપ આપ્યો. હે મૂર્ખો, પાપ કર્મની અંદર પ્રીતિવાળા અને મારી આજ્ઞાનો ભંગ કરનારા તમો બંનેને ધિક્કાર છે. તમે બંને પિશાચની યોનિમાં સ્ત્રી પુરુષ તરીકે જોડું થઈ જાઓ, અર્થાત ધણી ધણિયાણી થાવ અને મૃત્યુલોકને પામીને તમારા કર્મનો ફળ ભોગવો. આવી રીતે ઇન્દ્રએ શ્રાપ આપવાથી દુઃખિત મનવાળા ઇન્દ્રના શ્રાપથી મોહ પામેલા તે બંને હિમાલય પર્વત પ્રત્યે ગયા. પિશાચપણાને પામેલા અને ભયંકર દુઃખને ભોગવતા એવા બંને જણા સંતાપવાળા મનથી મોટું દુઃખ ભોગવવા લાગ્યા. ગંધર્વના દેહમાંથી પિશાચના દેહને પામવાને લીધે બળતરાથી પીડાતા એવાને મોહ પામેલા તે બંને જણા ગંધ, રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા અને વળી નિદ્રાનું સુખ નાશ પામ્યું છે એવા કર્મને લીધે પીડા ભોગવતા પરસ્પર એકબીજાના શરીરને ખાતા એવા તે બંને પિશાચો પર્વતની ગુફામાં ફરતા હતા. એ બંને જણા બરફ પડવાને લીધે ટાઢથી પીડાયેલા, દાંતના કડકડિયા બોલતા અને ઉભા થયેલા રવાડાવાળા શરીરને ધારણ કરતા હતા. એ રીતે ટાઢથી પીડા પામતો તે પિશાચ પોતાની સ્ત્રી પિશાચણીને કહેવા લાગ્યો, અરે પિશાચણી, આપણે બંને જણાને જે અતિ દુઃખ પ્રાપ્ત થયું છે તે દુઃખ આપનારું આપણે શું પાપ કર્યું છે કે જે પાપથી આપણા પોતાના ખરાબ કરેલા કર્મે કરીને આપણને આ પિશાચપણું મળ્યું છે. અને આ નિંદિત એવા પિશાચપણાને ભયંકર નરક માનું છું. એટલા માટે સર્વ પ્રયત્નથી પાપ તો ન જ કરવું. આવી રીતે ચિંતાતુર થયેલા બંને જણા દુઃખને લીધે દુબળા થઈ ગયા અને પિશાચપણાને પામેલા એ બંને જણાના ભાગ્યના ઉદયથી માઘ માસના શુક્લ પક્ષની તિથિઓમાં ઉત્તમ એવી જયા નામે પ્રખ્યાત એકાદશીની તિથિ આવી. જ્યારે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો ત્યારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિર રાજા તે દિવસે તે બંને પિશાચો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા. વળી તેઓએ તે દિવસે જીવોનો નાશ કર્યો નહીં, તેમજ પાંદડા તથા ફળોનું પણ ભક્ષણ કર્યું નહીં. એ રીતે દુઃખયુક્ત તે બંને જણા પીપળાની પાસે પડ્યા રહ્યા. હે યુધિષ્ઠિર રાજા, આ રીતે ભૂખ્યા અને તરસ્યા એવા તે બંને જણા તે દિવસે તે પીપળાના ઝાડના થડની પાસે પડ્યા હતા. એવામાં સૂર્યનારાયણ અસ્ત થયા અને દારૂણ ટાણવાળી ઘોર રાત્રિ પડી. રાત્રિને વિશે ધ્રુજતા એવા તે હિમ પડવાને લીધે હલી ચલી શકે નહીં એવા બંને જણાઓ શરીર સાથે શરીર અડાડી અને હાથોથી બગલગીરી કરીને વળગી રહ્યા. તો પણ તેઓને નિદ્રા આવી નહીં. તેમ કામ પણ વ્યાપ્યું નહીં, તેમ સુખ પણ પામ્યા નહીં. પરંતુ એ રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર તે બંને જણા ઇન્દ્રના શાપને લીધે પીડા પામ્યા. એ રીતે દુઃખ પામતા એવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિએ જાગરણ થવાને લીધે જે ફળ પ્રાપ્ત થયું છે તે હું તમને કહું છું. એ બંને જણા એકાદશીના વ્રત કરવાથી બારસને દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિર રાજા વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતીને માલ્યવાન જે પિશાચપણાને પામ્યા હતા તેમાંથી મુક્ત થઈ પ્રથમના સરખા રૂપવાળા થયા, અર્થાત ગંધર્વના દેહને પામ્યા. એ રીતે પ્રથમથી થયેલા સ્નેહવાળા પૂર્વના આભૂષણોને ધારણ કરેલા, વિમાનની અંદર બેઠેલા અપ્સરાઓના સમૂહે સેવેલા, તુમ્રત વગેરે ગંધર્વોએ સેવાતા
ને હાવભાવ વાળા પુષ્પવતી ને માલ્યવાન એ બંને જણા સ્વર્ગ પ્રત્યે ગયા અને તેઓએ દેવોના રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા. એ રીતે બંને જણાને પ્રણામ કરતા જોવાથી ઇન્દ્ર રાજા વિસ્મય પામીને બોલ્યા કે અરે પુષ્પવતી અને માલ્યવાન, તમારા બંનેનું પિશાચપણું કયા પુણ્યને લીધે નાશ પામ્યો અને તમે બંને કયા દેવે પિશાચપણામાંથી મુક્ત કર્યા એ મને કહો. માલ્યવાન કહે છે કે સ્વામી, વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાનની પ્રસન્નતાથી જયા એકાદશીના ઉત્તમ વ્રતથી અને જેમ સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિ કરવાના પ્રભાવથી અમારું આ પિશાચપણું છે નાશ પામ્યું છે. એટલે આવી રીતે માલ્યવાનનું બોલવું સાંભળીને ઇન્દ્ર કહે છે કે એ માલ્યવાન, હવેથી તમે બંને પવિત્ર પાવન ને મારે પણ વંદન કરવા યોગ્ય થયા, કેમ કે હરિવાસરીની એકાદશીને કરનારા તથા વિષ્ણુની ભક્તિમાં તત્પર છે. જેઓ વિષ્ણુ ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા ને શિવની ભક્તિમાં પ્રીતિવાળા છે, તેઓ અમારે સર્વ પૂજવા યોગ્ય છે, વંદન કરવા લાયક છે. એમાં કંઈ પણ સંશય નથી. માટે જે રીતે તને સુખની પ્રાપ્તિ થાય તે રીતે દેવતાના સ્થાન એવા સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે તું વિહાર કર. એ કારણથી હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર, જયા નામથી પ્રસિદ્ધ એવું જે આ હરિ ભગવાનનો દિવસ છે તે બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, માટે તમારે અવશ્ય કરવો. હે નરોના પાળનાર યુધિષ્ઠિર રાજા, જયાનું વ્રત કર્યું છે તેણે સર્વ પ્રકારના દાનો દીધા છે, યજ્ઞ કર્યા છે અને સર્વ તીર્થોમાં સારી રીતે નાહ્યો પણ છે. શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિથી યુક્ત ચિત્તથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તો તે 100 કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂર આનંદ સાથે વાસ કરે છે. હે ધર્મરાજા, આ જયા એકાદશીનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞના ફળને પામે છે, એમાં કંઈ પણ સંશય નથી. આ પ્રમાણે શ્રી પદ્મ પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સમાજ રૂપે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ. દરેક હરિભક્તોએ ખાસ આ એકાદશીનું વ્રત છે અતિશય પ્રીતિથી કરવું કે જેથી કરીને આપણને દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ મળે. વચનાવ્રત અમદાવાદ પ્રકરણનું બીજું આપણે શરૂ કરવાનું છે. ગઈકાલે પ્રથમ વચનાવ્રત અમદાવાદ પ્રકરણનું આપણે પૂર્ણ કર્યું. સ્વામિનારાયણ. સંવત 1882 ના ફાગણ સુધી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નરનારાયણના મંદિર આગળ વેદીને વિશે પાટ ઉપર ગાદી તકિયા નંખાવીને બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી ને મસ્તકને વિશે ગુલાબી રંગનો ફેંટો બાંધ્યો હતો ને તે પાગને વિશે ગુલાબના પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા ને કાનને ઉપર ગુલાબના બે ગુચ્છ ખુરશા હતા અને કંઠને વિશે ગુલાબના પુષ્પના હાર પહેર્યા હતા ને બે ભોજાને વિશે ગુલાબના બાજુબંધ બાંધ્યા હતા અને બે હાથને વિશે ગુલાબના પુષ્પના ગજરા પહેર્યા હતા. એવી રીતે સર્વ અંગમાં ગુલાબના પુષ્પે ગરકાવ થયા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ સર્વે પરમહંસ પ્રત્યે બોલ્યા છે, એક પ્રશ્ન પૂછું છું. જે એક પરમેશ્વરનો ભક્ત છે તે તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ તે થકી પર વર્તે છે ને મલિન રજ, તમ ને મલિન સત્વ તેનો ત્યાગ કરીને શુદ્ધ સત્વમય વર્તે છે ને એવો થકો પરમેશ્વરને ભજે છે. અને બીજો જે ભક્ત છે તે તો ત્રિગુણાત્મક વર્તે છે ને પરમેશ્વરને વિશે તો અતિશય પ્રીતિએ યુક્ત વર્તે છે.
એ બે ભક્તમાં કયો ભક્ત શ્રેષ્ઠ છે? કે સંત મંડળે એમ કહ્યું જે ભગવાનને વિશે પ્રીતિવાળો શ્રેષ્ઠ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એક તો નાહી ધોઈ અને પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે છે અને એક તો મળ મૂત્રનો ભર્યો થતો ભગવાનની પૂજા કરે છે, બેમાં કયો શ્રેષ્ઠ છે? ત્યારે મુનિ મંડળે કહ્યું જે પવિત્ર થઈ અને ભગવાનની પૂજા કરે તે શ્રેષ્ઠ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે માયિક ઉપાધિને તજીને ભગવાનને ભજે છે તેને તો તમે ન્યૂન કહો છો, અને જે માયિક ઉપાધિ સહિત થકો પરમેશ્વરને વિશે પ્રતિવાન છે તેને શ્રેષ્ઠ કહો, એ કેવી રીતે શ્રેષ્ઠ છે? પછી એ પ્રશ્નનું કોઈથી સમાધાન ન થયું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે ગીતામાં 4 પ્રકારના ભક્ત કયા છે? તેમાં જ્ઞાનીને જ ભગવાને પોતાનો આત્મા કહ્યો છે. માટે જે માયિક ઉપાધિને તજી અને બ્રહ્મરૂપ થઈને ભગવાનને ભજે તે ભક્ત શ્રેષ્ઠ છે. શા માટે? જે નિત્ય પ્રલય જે સુષુપ્તિ ને નિમિત્ત પ્રલય જે બ્રહ્માની સુષુપ્તિ ને પ્રાકૃત પ્રલય જે પ્રકૃતિનું કાર્ય સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ જાય, અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેમાં તો પ્રકૃતિ પર્યંત સર્વ બ્રહ્મના પ્રકાશને વિશે લીન થઈ જાય છે. અને નિત્ય પ્રલયમાં જીવની ઉપાધિ લીન થઈ જાય છે અને નિમિત્ત પ્રલયમાં ઈશ્વરની ઉપાધિ લીન થઈ જાય છે. પ્રાકૃત પ્રલયમાં પુરુષની ઉપાધિ સર્વે લીન થઈ જાય છે. પણ જ્યારે સૃષ્ટિ સર્જાય છે ત્યારે ત્રણેયને પોતપોતાની ઉપાધિ મળે છે. અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેણે કરીને જેણે માયિક ઉપાધિનો ત્યાગ કર્યો તેને તો પાછી કોઈ કાળે માયિક ઉપાધિ વળગતી નથી. અને જો કોઈ કાળે દેહ ધરે તો જેમ ભગવાન સ્વતંત્ર થકા દેહ ધરે છે તેમ તે પણ સ્વતંત્ર થકો દેહ ધરે છે. પણ કાળની માયા તેને આધીન થકો દેહને નથી ધરતો. માટે બ્રહ્મરૂપ થઈ અને જે પરમેશ્વરને ભજે તે જ શ્રેષ્ઠ છે. અને આ વાર્તા છે તે જે પરમેશ્વરનો અનન્ય ભક્ત છે અને એકાંતિક ભક્તના લક્ષણ યુક્ત છે તેને જ સમજાય છે. ઇતિ વચનામૃતમ અમદાવાદ પ્રકરણનું બીજું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. આગળ સુધી એકાદશીનો દિવસ છે. કઈ એકાદશી? મેં વખતે કીધું હતું, 2 દિવસ પહેલા જ કીધું હતું. આગળ સુધી એકાદશી કઈ આવે? અને પછી આવશે ઈ હવે, એને પછી વધની પછી જે આવે 1 મહિના પછી આમલકી એકાદશી. આપણે કુંજ ભરીએ ને મંદિરોમાં, ભૂલાઈ ગયું. આમલકી એકાદશી થી પૂનમ સુધી ઠાકોરજીને કેસરિયા વાઘા ધારણ કરવામાં આવે છે. 5 દિવસ આમલકી એકાદશી. અને ફાગણ વધી ગઈ, પાક પહોંચી ગઈ એટલે ફાગણ સુધી એકાદશી. મહારાજ અમદાવાદ મધ્યે શ્રી નરનારાયણના મંદિર આગળ વેદીને વિશે પાટ ઉપર ગાદી તકિયા નખાવીને વિરાજમાન છે. જ્યાં અત્યારે છત્રી બનાવેલી છે, ત્યાં દર્શન કર્યા હશે તો ખબર હશે. તાલુકો જે મંદિરની બાજુમાં છત્રી છે, આ બાજુ પાર્કિંગ છે સંતોની ગાડીઓનું, સામે સંતોની જાયકા છે રહેવાની, આ બાજુ છત્રી છે. ત્યાં મહારાજ આ બધા વચનામૃતોનું પાન કરાવતા અમૃતપાન. એટલે જગ્યા ઉપર વેદીને વિશે પાટ ઉપર ગાદી તકિયા નખાવીને વિરાજમાન છે. શ્વેત ખેસ ધારણ કર્યો છે, શ્વેત ચાદર ઓઢેલી છે અને સર્વ અંગે ગુલાબના પુષ્પે ગરકાવ છે. અને મહારાજના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેસેલી છે. કે મહારાજે પરમહંસ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો કે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ભક્ત છે એ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ તે થકી પરવર્તે છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ 3 અવસ્થાઓ છે જીવની.
એ ત્રણ અવસ્થાથી પર વર્તે છે અને મલિન રજ તમ અને મલિન સત્વ તેનો ત્યાગ કરી અને શુદ્ધ સત્વમય વર્તે છે. એવો થકો પરમેશ્વરને ભજે છે. મલિન રજ માં તમો ગુણનો જે ભાગ ભળ્યો હોય એને મલિન રજ કહેવાય અને મલિન સત્વ કે જેમાં રજોગુણ અને તમોગુણનો ભેગ ભળ્યો હોય એવું જે સત્વ છે એ મલિન સત્વ કહેવાય અને શુદ્ધ સત્વમય જેમાં મલિન રજ અને તમનો કોઈ ભાગ હોતો નથી એવું જે સત્વ છે એ શુદ્ધ સત્વ છે. એવો થકો પરમેશ્વરને ભજે છે અને બીજો ભક્ત છે તે તો ત્રિગુણાત્મક વર્તે છે ને પરમેશ્વરને વિશે તો અતિશય પ્રીતિયુક્ત વર્તે છે. બે ભક્તમાં કયો શ્રેષ્ઠ છે? કે સંત મંડળે કહ્યું કે ભગવાનને વિશે પ્રીતિ વાળો શ્રેષ્ઠ છે. એટલે મહારાજ કહે કે એક તો નાહી ધોઈ અને પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે છે અને એક તો મળ મૂત્રનો ભર્યો થતો ભગવાનની પૂજા કરે છે. બેમાં કયો શ્રેષ્ઠ છે? કયો શ્રેષ્ઠ છે? આપણે કેવી રીતે પૂજા કરીએ છીએ? સાચું? શરીરથી બરાબર, મનથી નહીં, શરીરથી. નાઈ ધોઈને કરીએ છીએ શરીરથી. મનમાં તો સંકલ્પ છે ને હજી પૂજા કરતી વખતે કંઈક ને કંઈક થાય છે કે નથી થતા? તો સાવ સંકલ્પ ન થતા હોય, એકમાત્ર ભગવાનની મૂર્તિ સિવાય બીજું ચિંતન ન થતું હોય તો એ નાઈ ધોઈને પૂજા કરીએ એમ કહેવાય. બાકી નાઈ ધોઈને કરીએ પણ શરીરને નવરાવીએ, મનને નહીં. મન તો ફરતું જ હોય, મનજીભાઈ તો ફરતા જ હોય બધા છે ને, આટા મારતા જ હોય ગમે ત્યાં. વૃત્તિ આહ્વાન કરીએ પછી ભગવાન એની જગ્યાઓને મનજીભાઈ વ્યાજે કરવા ગમે ત્યાં, બરાબર ને? ઉઘરાણીમાં ને ધંધો કરવા પણ ગમે ત્યાં વ્યા જાય. ભગવાન તો બેઠા હોય, જોતા હોય આપણા સંકલ્પ સામે. મારું આહવાન કરીને મને તો બોલાવે છે પણ મનજીભાઈને તો મૂકી આવો છે બીજે. ભગવાન જોયે બધા પૂજામાં તો સાક્ષાત આવે. આપણે આહવાન કરીએ એટલે ભગવાનને આવવું જ પડે. ભગવાન આવે પણ ખરા તો પછી જોયા કરે આપણી સામે કે આ મનજીભાઈ મૂકી આવ્યો છે, ખાલી દેહ બેઠો છે અહીંયા મારી પૂજા કરે છે ને? શું વસ્ત્ર અલંકાર ધારણ કર્યા હોય કાંઈ ખબર ન હોય. પછી મહારાજ ત્યાં પૂજામાં કે માનસી પૂજામાં શું હોય કાંઈ નહીં. મનજીભાઈ રખડતા હોય, પૂજા પૂરી થાય ત્યારે એ ફટાફટ ભેટો કરી મૂકી દે ડબ્બામાં. હવે બીજે દિવસે યાદ કરશો. અમૃત થઈને જો પૂજા કરવી એ નાહી ધોઈને પવિત્ર થઈને પૂજા કરી બરાબર છે. મંદિર મંડળે કહ્યું કે પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે શ્રેષ્ઠ છે. એટલે મહારાજ કે જે માઈ ઉપાધિને તજીને ભગવાનને ભજે છે તેને તો તમે શું કહો છો? જે બ્રહ્મરૂપ થઈને પૂજા કરે છે એને તો શું કહો છો? અને જે માઈ ઉપાધિ એ સહિત થકો પરમેશ્વરને વિશે પ્રીતિવાન છે તેને શ્રેષ્ઠ કહો છો. કેવી રીતે શ્રેષ્ઠ છે? મહારાજે આશંકા કરી એટલે કોઈથી પ્રશ્નનું સમાધાન થયું નહીં. કે મહારાજ કહે છે ગીતામાં 4 પ્રકારના ભક્ત કયા છે, તેમાં જ્ઞાનીને જે ભગવાને પોતાનો આત્મા કયો છે. કયા 4 પ્રકારના ભક્ત આપણે આવી ગયું વચનામૃત? પહેલો આર્ત, બીજો જિજ્ઞાસુ, ત્રીજો અર્થાર્થી, ચોથો જ્ઞાની. આ 4 પ્રકારના ભક્ત છે. એમાં જ્ઞાનીને શ્રેષ્ઠ કહેવાય. શા માટે? એ બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરે છે એટલે જ્ઞાનીને શ્રેષ્ઠ કહેવાય છે. બીજા 3 છે એ ભગવાન પાસે માંગ્યા કરે છે. આર્ત છે એ શું કે આપણને બહુ દુઃખ પડ્યું હોય જીવનમાં, આખી જિંદગી તો ભગવાન સામું જોયું ન હોય, કાંઈ કર્યું ન હોય, ભક્તિ કરી ન હોય, પણ જ્યારે બરાબર વિષમાં લે ભગવાન, દેહમાં દુઃખ આવે કાં તો રોડપતિ થઈ જઈએ પછી કેવો આરાધના કરીએ ભગવાન પાસે.
પછી ભગવાન પાસે આવી અને આર્તનાદ કરીએ કે મહારાજ હવે આ મારું દુઃખ તમે ટાળો. આખી જિંદગી ભલે કાંઈ ન કર્યું હોય પણ જ્યારે દુઃખ આવે ત્યારે ભગવાન પાસે આર્તનાદ કરે. એ આર્ત ભક્ત છે, જિજ્ઞાસુ, અર્થાર્થી જિજ્ઞાસુ. બીજો અર્થાર્થી કોઈને કોઈ અર્થ માટે થઈને ભગવાનનું ભજન કરે કે કોઈને કોઈ અર્થ સિદ્ધ થાય એ અર્થ માટે ભગવાનની ભક્તિ કરતો એ અર્થાર્થી છે. જિજ્ઞાસુ આત્મા અને પરમાત્માને જાણવા માટે જે ભગવાનની ભક્તિ કરે છે એ જિજ્ઞાસુ છે. અને જ્ઞાની કોણ છે? કેવળ ભગવાનની પ્રસન્નતા માટે ભ્રમરૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરે છે જ્ઞાની છે. એટલે ગીતામાં જ્ઞાનીને શ્રેષ્ઠ કીધો કે ચારમાં જ્ઞાનીને જ ભગવાને પોતાનો આત્મા કહ્યો છે. માટે માહિક ઉપાધિને તજી અને ભ્રમરૂપ થઈને ભગવાનને ભજે તે ભક્ત શ્રેષ્ઠ છે. શા માટે? જે નિત્ય પ્રલય જે સુષુપ્તિ, શું સુષુપ્તિના નિત્ય પ્રલય કીધો જુઓ. નિત્ય પ્રલય એટલે શરીરનું આયુષ્ય પૂરું થાય ત્યારે મૃત્યુ થાય. જે મનુષ્ય, પશુ, પક્ષી, વનસ્પતિ વગેરેના શરીરનું આયુષ્ય પૂરું થાય અને તેના શરીરનો નાશ થાય એ માટે એને પ્રલય કહેલો છે શાસ્ત્રમાં. આપણું શરીર જો દિવસ દિવસ પ્રત્યે નાશ થતું જાય છે, આપણને ખબર પડતી નથી. પડે છે બાળકમાંથી યુવાન થાય, યુવાનમાંથી વૃદ્ધ થયા, શરીરે કરચલીઓ પડી ગઈ, શરીર નાશ થતું ગયું ને, એ નિત્ય પ્રલય છે. એટલે ગાઢ નિદ્રા કે સુષુપ્તિને પણ નિત્ય પ્રલય કહેવામાં આવે છે. સુષુપ્તિમાંથી ઉઠ્યા તો ઉઠ્યા, ન ઉઠ્યા તો ગયા, પછી કઈ ખબર રહે છે? આ તો ભગવાન સવારે ઉઠાડે એટલે ઉઠીએ છીએ આપણે, છે ને? ભગવાન ન ઉઠાડે તો એટલે નિત્ય પ્રલય કીધો. બીજો પ્રલય કીધો કે કયો કીધો? નિમિત્ત પ્રલય, જે બ્રહ્માની સુષુપ્તિ, એને બ્રહ્માની સુષુપ્તિ કહેવાય છે. નિમિત્ત પ્રલય, બ્રહ્મા જે નિમિત્તે સૂવે છે એ નિમિત્ત પ્રલય. એનો આ એક દિવસ પૂરો થાય વિરાટનો, 4 અબજ અને 32 કરોડ વર્ષ આવણા જાય ત્યારે એક દિવસ થાય વિરાટ નારાયણ. પછી બીજા 4 અબજ અને 32 કરોડ વર્ષ સુધી એ સૂવે. એ સૂવે ત્યારે ત્રિલોકીનો નાશ થાય. એ નિમિત્ત પ્રલય કહેવાય. બ્રહ્માને સુવાનો જે દિવસ છે એ નિમિત્ત પ્રલય. પ્રાકૃત પ્રલય, જે પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિને વિશે લીન થઈ જાય, 10 લોકનો નાશ થઈ જાય પ્રકૃતિથી લઈને, એ બીજો પ્રાકૃત પ્રલય. જે પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિને વિશે બધું લીન થઈ જાય. આ જેટલું બધું કારણ છે એ ક્યાં લીન થઈ જાય? પ્રકૃતિ, જ્યાંથી ઉપજ્યું ત્યાં પાછું લીન થઈ જાય. અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય, તેમાં તો પ્રકૃતિ પર્યંત સર્વે બ્રહ્મના પ્રકાશને વિશે લીન થઈ જાય. નિત્ય પ્રલયમાં જીવની ઉપાધિ લીન થઈ જાય, નિમિત્ત પ્રલયમાં ઈશ્વરની ઉપાધિ લીન થઈ જાય, અને પ્રાકૃત પ્રલયમાં પુરુષની ઉપાધિ સર્વે લીન થઈ જાય. પણ જ્યારે સૃષ્ટિનું સર્જન થાય ત્યારે એ ત્રણેયને પોતપોતાની ઉપાધિ છે એ પાછી વળગે. અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય, તેણે કરીને જેણે માયિક ઉપાધિનો ત્યાગ કર્યો તેને કોઈ કાળે માયિક ઉપાધિ વળગતી નથી. જ્ઞાનીને શ્રેષ્ઠ શા માટે કીધો? એને જ્ઞાન પ્રલય કરી નાખ્યો છે. આ બધું છતે દેહે નાશવંત કરી નાખ્યો છે. દેહ અને દેહના સંબંધી બધાય નાશ કરી નાખ્યા છે. અને મનથી, અંતરથી, જ્ઞાને કરીને એ બધું નાશ કરી નાખ્યો છે. અને બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરે છે. એટલે એને પછી કોઈ રીતે બીજી કોઈ ઉપાધિ વળગતી નથી. ને કદાચિત કોઈ કાળે દેહ ધરે તો જેમ ભગવાન છે સ્વતંત્ર થતા દેહ ધરે, તેમ એ પણ સ્વતંત્ર થતો દેહ ધરે. ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, આ બધા જે અક્ષર મુક્તો છે એ બધા સ્વતંત્ર થતા દેહ ધરે. અને આપણે દેહ ધરીએ કેવી રીતે? કારણ શરીરની વાસના એ દેહ ધરીએ. પણ જે બ્રહ્મરૂપ થઈ જાય એ જેમ ભગવાન સ્વતંત્ર છે એમ એ સ્વતંત્ર થઈ જાય.
અને પછી દેહ જ્યારે ધારણ કરે પાછું સ્વતંત્ર તકો દેહ ધારણ કરે, પણ કાળ માયા તેને આધીન તકો દેહ ધરતો નથી. માટે બ્રહ્મરૂપ થઈને જે પરમેશ્વરને ભજે તે જ શ્રેષ્ઠ છે. અને મહારાજ કે આ વાર્તા છે જે પરમેશ્વરનો અનન્ય ભક્ત છે, એકાંતિક ભક્તના લક્ષણયુક્ત છે તેને જ સમજાય છે. પણ બીજાને આ વાત સમજાતી નથી, કેમ કે આ વાત સમજવી કઠણ છે. બ્રહ્મરૂપ થાય તો સમજાય, બાકી ન સમજાય. માયિક ગુણમાં રહી, 3 ગુણમાં રહીને જો સમજવા જાય તો આ વાત સમજાય નહીં. સહજાનંદ સ્વામી મહારાજની શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ